નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે નવજીવન ફાર્મ ખાતે કરાયડામાં દવાનો છંટકાવનો કાર્યક્રમ કરેલો છે. એમાં પાવન સીડ્સ અને ફર્ટિલાઇઝર ધનસુરા વતી હું કિશન પટેલ, અમારા ખેડૂત મિત્ર રમેશભાઈ પટેલ જે ધનસુરાના છે, અને ડ્રોનના પાયલોટ નયનભાઈ પટેલ. અત્યારે અમે અહીંયા કરાયડામાં અત્યારે સારામાં સારું ફ્લાવરિંગ છે, એના ઉપર ટ્રેસરનો અમે છંટકાવ કરીએ છીએ. એમાં કોઈ જ પ્રકારનું કરાડાને નુકસાન નથી થતું અને ખૂબ સારી રીતે સ્પ્રે થાય છે. અને એમાં કરાડાના જે હાઇટ છે એનાથી 2 મીટરની હાઇટ ઉપરથી ચાલે છે, એટલે કોઈ કરાડાને દાંડી ભાંગી પડતી નથી. એ આપણે તમારી વિડીયોમાં હમણાં જોઈ શકશો. અને ખૂબ સારા રિઝલ્ટ મળેલા છે અત્યારે છંટકાવ કરવામાં. હવે રમેશભાઈ પોતની વાત કહેશે કે કઈ રીતનો એને અનુભવ કેવો રહ્યો. નમસ્કાર. મને એમ થયું કે કરાડાની અંદર આપણે ચાલુ પંપેથી બહુ મુશ્કેલ હતું, એટલે આઈડિયા આવ્યો કે ડ્રોનથી દવા છંટાવું એમ. પછી બાજુમાં પાવન ધનસુરાની અંદર પાવન સીટ્સની અંદર ડ્રોન રીટ્રો કંપનીનું છે, તો નયનભાઈને કોન્ટેક કર્યો અને કિશનભાઈનો. કિશનભાઈ એક તમને કોઈ વાંધો નહીં, અમે ફર્સ્ટ ટ્રાય છે તો અમે ટ્રાય કરશું એમ. તો આજે ફર્સ્ટ ટ્રાય કર્યો અને સુપર, બહુ જ મજા આવી. સુપર છાંટવામાં મજા આવી ગઈ છે.